એક્ઝામગીરીના એક નવા વિડીયોમાં હું અભિષેક સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું ને આજના વિડીયોમાં આપણે જે ચેપ્ટરની વાત કરવાના છીએ તે છે રિઝનિંગનો એક સબ્જેક્ટ કે જેમાંથી ઘણા ક્વેશ્ચન પૂછાઈ શકે છે અને જે પરીક્ષા તમે પોલીસ કોન્સ્ટેબલ અથવા તો પીએસઆઈની દઈ શકો છો એમાં 1 અથવા તો 2 માર્કમાં પૂછાઈ શકે છે. તો રિઝનિંગના ટોટલ 10 ચેપ્ટર છે. એમાંથી ગયા વર્ષોના પેપરમાં રિઝનિંગના જે એમસીક્યુ પૂછાયા હતા એ તમારી સામે છે. એમાંથી કેલેન્ડરનો વિડીયો આપણે ઓલરેડી આપણે યુટ્યુબ ચેનલ ઉપર બનાવીને અપલોડ કરી દીધો છે, તો એ પણ તમે જોઈ શકો છો. અને આજના ચેપ્ટરમાં એટલે કે આજના વિડીયો લેક્ચરમાં આપણે દિશા અને અંતર વિશેનો પરિચય મેળવશું અને એના એમસીક્યુ તમે કઈ રીતના સોલ્વ કરી શકો એ જોશું. તો તમને ખ્યાલ જ હશે કે ગયા વર્ષોના એમસીક્યુ આપણે સોલ્વ કરશું તો તમને ખ્યાલ જ છે કે દિશા કેટલી હોય. મૂળભૂત રીતે 4 દિશા હોય છે. જો વાત કરીએ ઈસ્ટ એટલે કે પૂર્વ દિશા, સાઉથ એટલે દક્ષિણ દિશા, વેસ્ટ એટલે કે પશ્ચિમ દિશા અને નોર્થ એટલે કે ઉત્તર દિશા. જો તમને આ રીતના દિશા યાદ ન હોય તો આ દિશા જેટલી છે 4 દિશા એને તમે ભારતના મેપ સાથે સાંકળી અને યાદ રાખી શકો છો. તો જે પૂર્વના રાજ્યો છે એટલે કે અરુણાચલ પ્રદેશ એને પૂર્વના રાજ્યો કહેવાય છે. આપણે સાઉથના મૂવી જોતા હોય છે, સાઉથના પિક્ચર જોતા હોય છે, એટલે કે જે નીચેના રાજ્યો છે એને સાઉથના રાજ્યો કહેવાય એટલે કે દક્ષિણના રાજ્યો કહેવાય. અને જ્યાં સૂર્ય ઉદય થાય એ તો પૂર્વ અને સૂર્યાસ્ત થાય એ પશ્ચિમના રાજ્યો એટલે કે આપણે ગુજરાતને એ. અને હિમાલય પર્વત અથવા તો હિમાલય પર્વત, લેહ લડાખ, જમ્મુ કાશ્મીર, પંજાબ એ બધા ઉત્તરના રાજ્યો કહેવાય. તો જો તમે 4 દિશાને આ રીતના યાદ રાખી શકો તો આ રીતના યાદ રાખવા. હવે વાત કરીએ કે કોઈ પણ વ્યક્તિ હશે તો એ 4 માંથી કોઈ આ એક દિશામાં જશે. તો જો એ વ્યક્તિનું મુખ અથવા તો ફેસ એ ઉત્તર દિશામાં હોય તો એની 2 બાજુ થશે, ડાબી બાજુ અને જમણી બાજુ. આ હું શા માટે કહી રહ્યો છું? કારણ કે હમણાં એમસીક્યુ આપણે સોલ્વ કરશું એમાં તમને ઉપયોગી થશે. એ જ વ્યક્તિ હવે જો પૂર્વ બાજુ જોઈ રહ્યો હોય તો 2 બાજુ થાય, ડાબી બાજુ અને જમણી બાજુ. ડાબી બાજુ કઈ થશે તો ઉત્તરવાળી અને જમણી બાજુ કઈ થશે તો દક્ષિણવાળી. હવે એ જ વ્યક્તિ જો પશ્ચિમ દિશામાં જોઈ રહ્યો હોય તો ડાબી બાજુ દક્ષિણ તરફની થશે અને જમણી બાજુ ઉત્તર તરફની થશે. આ વસ્તુ તમે જોઈ શકો છો કે 4 બાજુ ફેસ હોય તો 4 ને 4 8 કુલ એમ બાજુ થાય ડાબી અને જમણી. તો આ તમને યાદ ન રહે તો કંઈ પ્રોબ્લેમ નથી, હમણાં એમસીક્યુ સોલ્વ કરશું એટલે યાદ રહી જશે. હવે એક વ્યક્તિ છે અને જે વ્યક્તિ છે એ ઊભો છે ઉત્તર તરફ મુખ રાખી અને ઉત્તર તરફ એ થોડુંક ચાલે છે, પછી એ જમણી બાજુ વળે છે. એની જમણી બાજુ કઈ શકે તો તમે જોઈ શકો છો એ જમણી બાજુ એ તરફ હાલે છે, પછી ફરીથી તે જમણી બાજુ વળે છે અને ફરીથી જે જમણી બાજુ વળે તો એના એ બિંદુ પર આવી જ છે. હવે એ જ વ્યક્તિ ઉત્તર તરફ મુખ રાખી અને એ બાજુ ચાલે છે અને આજે આ વખતે ડાબી બાજુ કરે છે તો કંઈક આવી રચના થશે. હવે આ બંને સર્કલથી તમે ડાબી અને જમણી બાજુ યાદ રાખી શકો. હવે આપણે ડાયરેક્ટ ક્વેશ્ચન એટલે કે એમસીક્યુની જો વાત કરીએ તો આ એવા જ એમસીક્યુ છે જે ગઈ પરીક્ષામાં પૂછાયેલા હતા. તો અહીં તમે જોઈ શકો છો કે આ એમસીક્યુ ક્યારે પૂછાયેલો હતો તો આ એમસીક્યુ પોલીસ કોન્સ્ટેબલ 2019માં પૂછાયેલો એમસીક્યુ છે. એ આપણે સોલ્વ કરીશું. સૌપ્રથમ તો તમારે પહેલી વસ્તુ એ યાદ રાખવાની કે રકમ એવી રીતના વાંચવાની કે એમાંથી તમને કંઈ ભૂલ ન થાય. એક વ્યક્તિ 3 કિલોમીટર ઉત્તરની દિશામાં ચાલે છે. કેટલું છે? 3 કિલોમીટર ઉત્તરની દિશામાં. અહીં કિલોમીટર આપેલું છે પણ જવાબમાં કંઈ કિલોમીટર છે નહીં, એટલે તમારે માત્ર દિશા તરફ ચાલવાનું છે. કિલોમીટર કે એકમ મહત્વનો નથી આ ક્વેશ્ચનમાં, એ સમજવાનું. હવે જો એક વ્યક્તિ છે એ વ્યક્તિને આપણે એ કહી દઈએ એ નામનો કોઈ વ્યક્તિ છે, કઈ દિશામાં ચાલે છે તો તમને ખબર જ હશે કે ઉપરની દિશાને કઈ દિશા કહેવાય? ઉત્તર દિશા. તો એ ઉત્તર દિશામાં ચાલે છે. ઉત્તર દિશામાં ચાલે છે પછી શું લખ્યું કે ડાબી બાજુ. તો જો ઉત્તર તરફ ફેસ હોય તો એની ડાબી બાજુ કઈ થશે? અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો તો એ ડાબી બાજુ વળી 2 કિલોમીટર ચાલે છે. તો એ ત્યાંથી ડાબી બાજુ કેટલું? 2 કિલોમીટર ચાલે છે. ફરીથી તે ડાબી બાજુ વળે છે. હવે તમે જોવો કે એનું મુખ કઈ બાજુ છે તો મુખ પશ્ચિમ બાજુ છે અને જો ડાબી બાજુ ચાલશે તો એ ફરીથી ક્યાં ચાલશે? નીચેની તરફ ચાલશે. કેટલું ચાલે છે? ફરીથી તે 3 કિલોમીટર નીચેની બાજુ ચાલે છે.
હવે જો એ નીચેની બાજુ હોય અને રકમમાં લખેલું છે કે પછી તે જમણી બાજુ સીધો વળે છે, તો જમણી બાજુ કઈ થશે? તો જમણી બાજુ તમે જોઈ શકો છો, આ વ્યક્તિ અહીં આ આકૃતિ પ્રમાણે હોય તો જમણી બાજુ આ થશે. તો તમને એવું પૂછેલું છે, તો હવે તે કઈ દિશામાં ચાલશે? તો આ દિશા થાય, અને આ દિશા તમને ખબર જ છે કે ગુજરાત તરફની દિશા. ગુજરાત તરફની દિશા એટલે કે આનો જવાબ આવશે પશ્ચિમ દિશા તરફ ચાલશે. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે આમાં 10 કિલોમીટર આપેલું, 12 કિલોમીટર આપેલું અને આમાં કિલોમીટરનો એકમ આપેલો છે. એટલે કે હવે આપણે જે દાખલા કરશું તો એમાં આપણે એકમ પણ લખવું પડશે. હવે કોઈ વ્યક્તિ છે, એ વ્યક્તિને જો આપણે કરી દઈએ કે અહીં કોઈ વ્યક્તિ છે, એનું નામ એ આપી દઈએ, રાઈટ? હવે એ વ્યક્તિ છે એ કઈ દિશામાં ચાલશે? તો પહેલા તો કે ઉત્તર દિશામાં, એટલે ઉપરની બાજુ ચાલશે. એ વ્યક્તિને આપણે ઉપરની દિશામાં ચલાવી દઈએ. કેટલું ચાલશે? તો તમને ખ્યાલ જ છે કે 10 કિલોમીટર ચાલશે. એ વ્યક્તિ અહીં 10 કિલોમીટરે પહોંચી જાય છે. ત્યાર પછી જે પૂર્વ દિશા, તો તમને ખ્યાલ જ છે કે પૂર્વ દિશા કઈ? કે જે અરુણાચલ રાજ્ય છે એ બાજુની દિશા પૂર્વ દિશા. એટલે કે ત્યાં કેટલું ચાલશે? તો કે ત્યાં 12 કિલોમીટર જેટલું ચાલશે. તો અહીં 12 લખી નાખીએ. પછી શું થયું કે આ બિંદુએ વ્યક્તિ પૂગી જાય છે, ત્યાંથી ફરી તે પશ્ચિમ દિશામાં ચાલે છે, એટલે ગુજરાત તરફ ચાલે છે. એટલે ફરીથી 12 કિલોમીટર ચાલે તો એ અહીં આવી જાય કે જ્યાં સી બિંદુ આપણે લખીએ તો ત્યાં એ વ્યક્તિ આવી જાય. હવે એવું દર્શાવે છે કે સી બિંદુથી ત્યાર પછી 18 કિલોમીટર દક્ષિણ તરફ ચાલે છે. તો એ જ બિંદુથી જો નીચેની તરફ કેટલું ચાલે છે? તો કે 18 કિલોમીટર જેટલું ચાલે છે. કેટલું? 18 કિલોમીટર. પહેલા એ બિંદુએ વ્યક્તિ હતો તો આટલું 10 હતું. આ ટોટલ કેટલું છે? તો કે ટોટલ 18 કિલોમીટર છે. તો જે વધેલું અંતર છે, આટલું અંતર ચાલે છે, તો તે પોતાના પ્રારંભિક બિંદુથી કેટલા કિમી દૂર હશે? તો પ્રારંભિક બિંદુ એ હતું અને એથી એ વ્યક્તિ અત્યારે અહીંયા પહોંચેલો છે. તો આ ટોટલ અંતર 18 છે, આટલું અંતર 10 છે, તો આ અંતર કેટલું થાય છે? 8 કિલોમીટર. તો એનો જવાબ થશે સી, 8 કિલોમીટર જેટલું અંતર ચાલે છે. જો હવે નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો એક અમિત, અહીં તમે જોઈ શકો છો કે મીટર આપેલું છે, પરંતુ જવાબમાં માત્ર દિશા જ છે, એટલે કે 30 ને 40 ને એવું આપણે કંઈ લખવાની જરૂર છે નહીં. હવે અમિતને અહીં રાખી દઈએ કે જો અમિત આ છે, અમિતને આપણે પૂર્વ એટલે કે અરુણાચલ બાજુ 30 મીટર ચલાવશો. પછી જે અરુણાચલ બાજુ ફેસ હોય એને જમણી બાજુ કે, તો એ જમણી બાજુ કઈ બાજુ આવશે? નીચેની બાજુ. તમે બાજુમાં જે ડાબલો છે એને જોઈ શકો છો. પછી નીચેની બાજુ ફેસ હોય અને ફરીથી એવું કહે છે કે એ વ્યક્તિ 30 મીટર ડાબી બાજુ ચાલશે. અહીંથી 30 મીટરે ડાબી બાજુ ચાલશે. તો આ હતી આપણી રકમ. પછી શું લખ્યું છે? પ્રારંભિક બિંદુથી હવે તેનું મુખ કઈ દિશામાં છે? તો પ્રારંભિક બિંદુ આ હતું અને એને અત્યારે મુખ છે એ અહીંયા છે. તો આ દિશા કઈ થશે? તો આ દિશા આપણે નક્કી કરવા માટે અહીં ઓપ્શનમાં તમે જોઈ શકો છો કે નીચે તરફ છે. તો કઈ દિશા થશે? દક્ષિણ થશે. અને જે વ્યક્તિ હતો અહીં એનાથી આ દિશામાં છે, એટલે કે એ દિશા પૂર્વ કહેવાય. તો એ વ્યક્તિ કઈ દિશામાં હશે? દક્ષિણ પૂર્વ દિશામાં હશે. આ 2017નો PSI નો ક્વેશ્ચન હતો. તો તમને સમજાઈ ગયું કે કઈ રીતના તમે ક્વેશ્ચન સોલ્વ કરી શકો. આમાં આપણે 30 મીટર 40 મીટર એવું કંઈ લખવાની જરૂર નથી, કારણ કે આપણે જવાબ માત્ર દિશાના નામ ઉપર જ પૂછેલો છે, અંતર ઉપર પૂછેલું નથી. હવે નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો ભાઈ રમેશભાઈ છે, રમેશભાઈની વાત છે. આમાં પણ ફક્ત તમે જોઈ શકો છો કે દિશા પૂછેલી છે. હવે રમેશભાઈ એટલે કે આ રમેશભાઈનો આર આપણે અહીં કદ નાખીએ અને રમેશભાઈને અહીં ઊભા રાખી દઈએ. હવે શું કીધું કે રમેશભાઈ પ્રારંભિક બિંદુથી ચાલવાનું શરૂ કરે છે, તે 3 કિલોમીટર પશ્ચિમ દિશામાં ચાલે છે. તો આ રમેશભાઈ છે એને પશ્ચિમ દિશામાં ચાલવી દઈએ, એટલે ગુજરાત તરફ ચાલી ગયા.
પછી તે જમણી બાજુ તરફ વળી અને 3 કિલોમીટર ફરીથી ચાલે છે. જો એ વ્યક્તિ આ બાજુ આવે છે તો આ આકૃતિ થશે. અહીં તમે જોઈ શકો છો કે આ આકૃતિ થશે, એ બાજુ ફેસ છે. એટલે હવે શું કીધું છે કે તે 3 કિલોમીટર પશ્ચિમ દિશામાં ચાલી ગયા, પછી તે પોતાની જમણી બાજુ તરફ વળે છે અને 3 કિલોમીટર ફરીથી ચાલે છે. એટલે કે અહીંથી એ ફરીથી આમ ચાલે છે. તો હવે તેનું મુખ કઈ દિશામાં છે? તો મુખ ઉપરની દિશામાં હશે, અને ઉપરની દિશા તમને ખબર જ છે કે ઉપરની દિશા એટલે કઈ? ઉત્તર દિશા. તો એનો જવાબ આવશે બી. બહુ સિમ્પલ હતો. 2015નો PSIનો ક્વેશ્ચન હતો. હવે આજના વિડીયો લેક્ચરનો છેલ્લો ક્વેશ્ચન. અને જો આ તમને વિડીયો કંઈ પણ ઉપયોગી લાગે તો ચેનલને લાઈક કરજો, વિડીયોને લાઈક કરજો, ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા વિદ્યાર્થી સુધી પહોંચાડવાનું ભૂલતા નહીં. હવે છેલ્લો પ્રશ્ન છે કે ભાઈ સાગર છે, અહીં સાગરનો આપણે એસ કરી દઈએ એટલે કે સાગરને સારું લાગે. સાગરનો એસ કરી દીધો. શું રકમમાં દીધું? સાગર પોતાના ઘરથી પૂર્વ દિશામાં 10 કિલોમીટર ચાલે છે. તો આ પૂર્વ દિશા થઈ ગઈ. અને કેટલું ચાલે છે? તો કે ભાઈ 10 કિલોમીટર. તો અહીં લખી નાખીએ કે 10 કિલોમીટર ચાલે છે. ત્યાર પછી તે કઈ દિશામાં ચાલે છે? ઉત્તર તરફ ચાલે છે. કેટલું ચાલે છે? તો કે 5 કિલોમીટર. તો એ ઉત્તર તરફ 5 કિલોમીટર ચાલે છે. ત્યારબાદ તે પશ્ચિમ દિશામાં, કઈ દિશામાં? કે પશ્ચિમ એટલે કે ગુજરાત તરફ ફરીથી તે 10 કિલોમીટર જેટલું ચાલી જાય છે. તો અહીં 10 કિલોમીટર લખી નાખીએ. તો શું લખ્યું? ચાલે છે. તો હવે તે પોતાના ઘરથી કેટલો દૂર હશે? તો કેટલો દૂર હશે? અહીંથી શરૂ કર્યું હતું અને અહીં એ વ્યક્તિ પહોંચેલો છે તો આટલો દૂર હશે. અને એનું અંતર કેટલું છે? તો આપણે ખ્યાલ જ છે કે એનું અંતર 5 કિલોમીટર છે. એટલે કે જવાબ આવશે 5. તો આન્સર શું થશે? બી, 5 કિલોમીટર. જો આ તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો. કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે તમે નીચેના માધ્યમોથી પણ એક્ઝામગીરી ચેનલ સાથે જોડાઈ શકો છો. અસ્તુ. જય હિન્દ.